હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો. કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છે. આજે આપણે વાટી દાળના ખમણ બનાવીશું. ખૂબ સરસ બને છે અને એકદમ ઇઝી અને સિમ્પલ છે બનાવવાની રીત પણ. તો હું તમને એનું માપ બતાવી દઉં. જો મેં અહીંયા ચણાની દાળ અને અડદની દાળ મિક્સ કર્યા છે અને એનું માપ હું બતાવું. આ વાડકી છે, આટલી 3 વાડકી મેં ચણાની દાળ લીધી છે અને 1 વાડકી અડદની દાળ લીધી છે. આમ કરીને 4 વાડકી મેં મિક્સ કર્યું છે. એકલી ચણાની દાળ પણ થાય, પણ મેં 1 વાડકી અડદની દાળ એટલા માટે ઉમેરી કે એનાથી એકદમ સ્પોન્જી ને સ્પંચવાળા બહુ મસ્ત ઢોકળા આપણા ખમણ બનશે એટલા માટે. બાકી એકલી ચણાની દાળના પણ આપણે લઈ શકીએ, પણ મેં 3 વાડકી ચણાની દાળ અને 1 વાડકી અડદની દાળનું માપ રાખ્યું છે. અને તમે તમારા ઘરના સભ્ય હોય એ પ્રમાણે તમે લઈ શકો છો માપ. અને મેં રાત્રે એને 2-3 પાણીએ ધોઈ અને આખી રાત એને મેં પલળવા દીધા છે. અને અત્યારે હવે ક્રશ કરવાના છે આપણે, અને ક્રશ કરીને પછી આપણે એને 7 થી 8 કલાક આથો આવવા દેવાનો છે. તો અત્યારે આપણે ક્રશ કરવાની પ્રોસિજર કરીએ. અમે 6 વ્યક્તિ છે એટલે મેં આટલું માપ લીધું છે. તમે તમારા ઘરમાં જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અને આ મેં 50 ગ્રામ લીલા મરચાં લીધા છે અને એક મોટો ટુકડો આદુ લીધો છે, એના ટુકડા કરી લીધા છે. અને આમાં મેં 150 ગ્રામ ખાટું દહીં લીધું છે, એટલે એ ખાટું દહીં પણ આપણે એમાં ઉમેરવાનું છે. અંદર પહેલાં આપણે મરચાં અને આદુ ઉમેરી દઈએ અને ત્યાર પછી આપણે એમાં દાળ ઉમેરીશું. એટલે દાળ સાથે સરસ ક્રશ થઈ જશે, ખબર પણ નહીં પડે કે અંદર મરચાં નાખ્યા છે એમ, એટલે સરસ ક્રશ થઈ જશે. અને પાણી ખૂબ ઓછું લેવાનું છે, એટલું બધું પાણી પણ નથી લેવાનું. 2 ચમચી જ આપણે પાણી ઉમેરવાનું છે એમાં. જો અત્યારે 2 ચમચી આપણે પાણી ઉમેરીએ છીએ અને એને કરકરું ડરવાનું છે. આપણે એકદમ પેસ્ટ નથી બનાવવાની એની. આપણું ક્રશ થઈ ગયું છે. હવે આપણે એને તપેલીમાં કાઢી લઈએ. તે બધું ક્રશ કરી લેવાનું છે આપણે. અંદર કોક દાણો આખો રહી જાય તો બી ચિંતા નહીં કરવાની. ઉલટા અંદર કોક દાણો આખો આવશે ને તો ખાવામાં મજા આવશે. જો આ દહીં પણ આપણે એમાં ઉમેરી દઈએ. જો આપણું આ બધું દળાઈને કમ્પ્લીટ થઈ ગયું છે, ક્રશ થઈ ગઈ છે દાળ આપણી. હવે એને આપણે બરાબર મિક્સ કરી લઈએ. કેમ કે દહીં અને આદુ મરચાં આપણે ઉમેર્યા છે ને એની સાથે એને મિક્સ કરી લઈએ. અત્યારે દહીં આદુ મરચાં એટલા માટે અત્યારે આપણે મિક્સ કરી લીધા કે દાળ સાથે ક્રશ થઈ જાય છે ને તો બહુ સરસ છે. એમ મોંમાં તમને મરચાંની બાઈટ લાગે નહીં અને એકદમ ઝીણા સરસ મેશ થઈ જાય છે. અને હવે આપણે બીજો કોઈ અત્યારે મસાલા કરવાના નથી, બસ ફક્ત અત્યારે આવી રીતે મિક્સ જ કરવાનું છે અને એક જ બાજુ આમ હલાવ્યા કરવાનું છે, જેથી ખીરુંમાં હવા ભરાશે ને તો એકદમ ખીલીને સરસ આથો આવી જશે. જો આપણું હવે અને 7 થી 8 કલાક માટે એને આથો આવવા દેવાનો છે. એટલે આપણે હમણાં ઢાંકીને એને આથો લાવવા માટે મૂકી દઈએ. જો મિત્રો આપણું હવે 7 થી 8 કલાક થઈ ગયા છે અને ખીરોને પણ આથો સરસ આવી ગયો છે. જો આખું ફૂલીને કેવું થઈ ગયું છે, જો તમને બતાવું કેમેરામાં એટલે ખ્યાલ આવશે. જો આખું ફૂલીને તપેલી ભરાઈ ગઈ છે. જો એટલો સરસ આથો આવી ગયો છે એને. હવે એને આપણે મિક્સ કરી લઈએ. જો હવે આપણે એમાં મીઠું અને સોડા બાકી છે તે ઉમેરી દઈએ. જો અત્યારે 1 ચમચી આપણે મીઠું ઉમેરીએ છીએ અને અડધી ચમચી આપણે મીઠો સોડા ઉમેરીએ છીએ.
હવે સોડા પર આપણે 2-3 ચમચી પાણી ઉમેરીશું. જો હવે આપણે મિક્સ કરી લઈએ. જો હવે એમાં આપણે 3 ચમચી તેલ ઉમેરીએ છીએ. 3 મોટી ચમચી તેલ ઉમેરવાનું છે એમાં, કે જેથી આપણને ખાઈએ ને તો ગળે ડચુડો નહીં લાગે. જો ખીલીને સરસ ખીરું હલકું થઈ ગયું છે અને સરસ થઈ ગયું છે. જો આને હવે આપણે મસાલા કર્યા પછી એક જ દિશામાં હલાવ્યા કરવાનું છે, જેથી એ અંદર એર ભરાશે ને એટલે આ પોચા બહુ સરસ થશે અને સરસ ખીલશે આપણું ઢાંકણ. ઢાંકણમાં જે ખીરું ઉમેરીશું ને આપણે તે સરસ ખીલશે. જુઓ એકદમ જારી વાળું ખીરું થઈ ગયું છે મસ્ત. જુઓ હવે આપણે એને 10 મિનિટ રેસ્ટ આપીએ છીએ કે એટલી મસાલા અંદર મિક્સ થઈ જાય બધા. પછી આપણે ઉતારીએ ઢાંકણું એનું. જો અત્યારે આપણે 10 મિનિટ થઈ ગઈ છે અને કુકર પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે, જેથી પાણી અંદર ઉકળી જાય એટલે આપણે એમાં ઢાંકણ મૂકીએ. અને જો ખીરું પણ આપણું 10 મિનિટ રેસ્ટ મળી ગયો છે. હવે ફરી પાછા એક જ દિશામાં આપણે એને હલાવી લઈએ. જો એમાં આપણે અડધી ચમચી હળદર ઉમેરીએ છીએ, જેથી એનો કલર બદલાઈ જાય. વ્હાઈટ નહીં લાગે, એનો કલર સરસ યલો જેવો થઈ જશે. જો થાળીમાં 1 ચમચી તેલ મૂક્યું છે અને ચપટી કમસું 1 ચણા દાણા જેટલું જ આપણે એમાં શેષ સોડા ઉમેરવાનો છે અને એને મિક્સ કરી લઈએ. એને મિક્સ કરીએ પછી આપણે એમાં ખીરું પાથરીએ. હવે એમાં આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરીએ અને બધું મિક્સ કરી લઈએ. હવે જેનાથી શું ખૂબ સરસ જાળી પડશે અને ખીલીને થાળી ભરાઈ જશે, એટલું સરસ ખીલશે આ પ્રોસીજર કરવાથી. અને આ કરવી ખૂબ જરૂરી છે. આવી રીતે આપણે એને હલાવીશું ને, સોડા અને તેલ નાખીને 1-2 મિનિટ હલાવવાનું, તો ખીરું પણ હલકું થઈ જશે અને આપણા દાળના ખમણ પણ ખીલીને સરસ જાળીવાળા પડી જશે. જો હવે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈએ અને ઢાંકીને એને આપણે 8 થી 10 મિનિટ સુધી એને સ્ટીમ થવા દેવાનો છે. આ સ્ટીમ થાય ત્યાં સુધી આપણે એનો વઘાર તૈયાર કરી લઈએ. જો મેં આ પેનમાં અત્યારે 4 મોટી ચમચી તેલ મૂક્યું છે. હવે એમાં આપણે રાઈ ઉમેરીએ. આપણે આ વઘાર કરવા મૂક્યો છે. હવે એમાં રાઈ ઉમેરીએ આપણે. રાઈ તતડી જાય એટલે એમાં થોડી હિંગ ઉમેરીશું. જો રાઈ આપણી તતડી ગઈ છે, એમાં હિંગ ઉમેરીશું અને આપણે આ મરચાં ઉમેરીશું. મરચાંને આપણે 1 મિનિટ સાંતળવાના છે અને પછી અંદર આપણે પાણી ઉમેરવાનું છે. જો હવે એમાં આપણે અડધો કપ પાણી ઉમેરીએ છીએ. જો અને એને મિક્સ કરીને ઉકળવા દઈએ. હવે એને 2 મિનિટ ઉકળવા દઈએ. અને આ લીલા મરચાં બી મેં મોટા છે તે 5 નંગ મરચાં લીધા છે. હવે આને આપણે ઉકળવા દઈએ. 2 મિનિટ માટે ઉકળવા દઈએ એને. જો વઘાર આપણો રેડી છે. આમાં તમારે ખાંડ ઉમેરવી હોય ને તો પણ 2 ચમચી ખાંડ ઉમેરી શકો છો, પણ મેં ખમણમાં ખાંડ આવે નહીં. નાયલોન ખમણ હોય ને તો એમાં ખાંડ ઉમેરાય. આપણે આ વાટી દાળના ખમણ છે એટલે એમાં ખાંડ હોય નહીં, એના હિસાબે મેં અંદર ખાંડ ઉમેરી નથી. હવે આપણો વઘાર તૈયાર છે. હવે ગેસ બંધ કરી દઈએ અને આને પણ જોઈ લઈએ થયું છે કે નહીં. આપણી 10 મિનિટ થઈ ગઈ છે. જો
આપણું સરસ ખીલીને તૈયાર થઈ ગયું છે. આપણે ચપ્પુની અણીથી જોઈ લઈએ. જો કમ્પ્લીટ બફાઈ ગયું છે. હવે એને આપણે બહાર કાઢી લઈએ અને એને ઠંડુ પડવા દઈએ. ત્યાં સુધી આપણે બીજી થાળી મૂકી દઈએ. આ રીતે બધા જ ખમણ આપણે ઉતારી લેવાના છે. જો આપણે ચટણી માટે મેં અત્યારે અંદર 5-6 મિક્સરમાં મરચાં લીધા છે લીલા, અને આ લીલા ધાણા અને ફુદીનો છે. લીલા ધાણા 100 ગ્રામ લીધા છે અને 15 થી 20 પાન ફુદીનાના લીધા છે. તે આપણે આમાં ઉમેરી દઈએ મિક્સરમાં. જો આપણે ધાણા અને ફુદીનો અને લીલા મરચાં ઉમેરી દીધા છે. હવે એમાં આપણે અડધી ચમચી મીઠું ઉમેરીએ છીએ, પછી 2 ચમચી ખાંડ ઉમેરીએ છીએ, પછી 1 ચમચી લીંબુનો રસ ઉમેરીએ છીએ આપણે. અને આ જે આપણે ખમણ બનાવ્યા છે ને એ ખમણનો ભૂકો કરીને એમાં ઉમેરવાનો છે આપણે. એ મેં 3 પીસ લીધા છે. જો આ 3 પીસ લીધા છે આપણે. અને હવે આપણે ક્રશ કરી લઈએ. 2-3 ચમચી પાણી ઉમેરી દઈએ આપણે. જો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને બાઉલમાં કાઢી લઈએ. આ ખમણ સાથે આ ચટણી ખૂબ ટેસ્ટી લાગે છે. આમે આપણે નોર્મલી ફુદીના ધાણાની તો ચટણી બનાવતા જ હોઈએ છીએ, પણ ખાસ કરીને જ્યારે વાટી દાળના ખમણ, નાયલોન ખમણ જ્યારે બનાવતા હોઈએ ને ત્યારે એમાં 2-3 ટુકડા ખમણના ઉમેરીને પછી ચટણી બનાવશો તો એ આખો ટેસ્ટ એનો અલગ પડી જશે અને ખૂબ સરસ લાગે છે. જો હવે આપણે એની અંદર વઘાર ઉમેરીએ છીએ. જો હવે આપણા દાળના ખમણ તૈયાર થઈ ગયા છે. હવે વઘાર ઉપર રેડી દીધો છે. હવે એને થોડું ઠંડુ થવા દઈએ આપણે. જો આપણા ખમણ તૈયાર થઈ ગયા છે, થોડા ઠંડા પણ થઈ ગયા છે. હવે આપણે એને કટ કરી લઈએ. જો આપણે ખમણને કટ કરી દીધા છે. હવે તમને હું બતાવું કે કેવા થયા છે. જુઓ એકદમ સ્પોન્જી જેવા છે, એકદમ પોચા પોચા છે. જુઓ તમને ખ્યાલ પણ આવશે કે કેટલા પોચા થયા છે. જુઓ તમને વચ્ચેથી પણ કટ કરીને બતાવું. જુઓ કેટલી જારી પડી છે ને, એકદમ જારીવાળા અને સરસ પોચા પોચા થયા છે. હવે આપણે સર્વ કરી લઈએ. જો આપણા ખમણ તૈયાર છે વાટી દાળના. તમે પણ ઘરે આ રીતે જ બનાવજો. ખૂબ સરસ બને છે, ખૂબ ટેસ્ટી પણ બને છે અને બજાર કરતાં પણ સરસ બને છે. અને એની સાથે આપણે આ ગ્રીન ચટણી મૂકી છે અને ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. અને મરચાં મૂકીશું. જો મરચાં મૂકીને ગાર્નિશ કરીશું. જો આપણા ખમણ બનીને તૈયાર છે. તમે પણ ઘરે એવી રીતે બનાવજો. ચટણી પણ એટલી સરસ બની છે, ખમણ પણ જારીવાળા એટલા સરસ બન્યા છે. બજાર કરતાં પણ બહુ જ ફાઇન ઘરે બને છે. તમે બજારનો ટેસ્ટ પણ ભૂલી જશો, એટલા સરસ બને છે. તો તમે પણ ઘરે એ રીતે જરૂરથી બનાવજો. એકદમ ઇઝી છે બનાવવાનું, એટલું અઘરું પણ નથી અને મસાલા બી એકદમ ઓછા જ છે, એટલે લાગે છે બી એટલા સરસ. બજાર કરતાં પણ સરસ બને છે અને તમે ખાઓ તો ગળે રચુડો પણ નહીં લાગે તમને, એટલું સરસ બન્યા છે.
અને એકદમ જારીવાળા છે, એકદમ સ્પંચ જેવા પોચા પોચા બન્યા છે. તો તમે પણ ઘરે જરૂરથી આ રીતે બનાવજો, તમને ખૂબ ભાવશે, ગમશે. અને લાઈક પણ કરજો, કમેન્ટમાં પણ લખી જણાવજો કે તમને કેવું લાગ્યું. સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો, અને કમેન્ટમાં મને જરૂરથી લખી જણાવજો તમને ગમ્યા કે નહીં. હવે આપણે બીજા નવા વિડીયોમાં મળીશું મિત્રો. બાય, જય શ્રી કૃષ્ણ.